નમસ્કાર સાથી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું ઓનલાઈન ડિજિટલ લર્નિંગ લેક્ચર્સમાં. મિત્રો, પ્રકરણ ત્રિકોણમિતીય સમીકરણના ઉકેલ ટ્રિગોનોમેટ્રિક ઇક્વેશન્સ માં JEE માં પૂછાયેલા સરસ મજાના પ્રશ્નો લઈએ આજે. પ્રશ્ન નંબર પ્રથમ તમારી સમક્ષ બોર્ડમાં મેં દર્શાવેલો જ છે. જુઓ ને પ્રશ્ન શું છે. તો પ્રશ્ન કંઈક એવો છે કે જો sin x -3 sin 2x + sin 3x બરાબર cos x -3 cos 2x + cos 3x બરાબર આવું છે, તો એમનો સામાન્ય ઉકેલ એટલે કે થીટાની કિંમત કેટલી છે? કોની કિંમત માંગી છે? થીટાની. એને કહેવાય સામાન્ય ઉકેલ. તો આ રહી તમારી રકમ. વધીએ સોલ્યુશન તરફ. સોલ્યુશનમાં લઈએ રકમ છે sin x -3 sin 2x + sin 3x બરાબર છે cos x -3 cos 2x અને પ્લસ cos 3x. આવી રકમ છે પહેલા. બરાબર છે ને? ઓકે. પણ તમને ત્રિકોણમિતીય ગુણોત્તરમાં ભણીને આવેલા જ છો એટલે સૂત્ર આવડતું જ હોય. શું સૂત્ર આવડતું હોય? c + c આવડતું હોય, s + s આવડતું હોય. બરાબર છે? c + c આવડતું હોય ને બીજું s + s આવડતું હોય. તો જોઈએ s + s. તો લખી નાખીએ પેલા sin 3x + sin x અને -sin 3 2x આ એમનું એમ 3 sin અને 2x. હાલો બરાબર. પછી c + c માટે આ અને આ c + c બનાવે. તગડાને છેલ્લે નાખી દઈએ તો c + c થાય cos 3x + cos x અને -3 અને cos 2x આવું થાય. આને એમનું એમ રાખ્યું છે. બરાબર છે? ક્લિયર? ઓકે. તમને ખબર છે કે s + s નું સૂત્ર શું થાય? s + s નું સૂત્ર થાય 2 sin અને cos થાય આવું. બરાબર. બાકી એમનું એમ -3 sin 2x એમનું એમ. બરાબર ની નિશાની એમનું. પણ એક ખૂણા લખવાના ભૂલાઈ ગયા. તો લખીએ ખૂણા. શું ખૂણા થાય? તો 3x અને x નો સરવાળો થાય 4x ભાગ્યા 2 કરો. 4x ભાગ્યા 2 કરો એટલે અહીંયા 2x આવે અને 3 માંથી 1 2 ભાગ્યા 2 એટલે 1x આવે. ખાલી x. બરાબર. હાલો પાછું c + c આવ્યું. c + c ને શું લખાય? વેરી ગુડ. 2 cos અને cos એવું લખાય અને -3 cos 2x એમનું એમ જ રહે. હાલો ડન છે અહીંયા સુધી? ડન. ઓકે. ફરીથી બે ખૂણાનો સરવાળો કરો. 3x અને x 4x થાય. 4x ને 2 વડે ભાગો તો અહીંયા આવે 2x અને અહીંયા આવે x. ક્લિયર છે ને? ઓકે. હવે ફટાફટ મને ઈ કયો કે બેયમાંથી કોમન શું આવે? તો આમાંથી sin 2x અને sin 2x કોમન આવે તો લખી નાખું sin 2x કોમન. કાઉન્સમાં કંઈક વધે. આમાંથી બેયમાંથી cos 2x કોમન. cos 2x કોમન અને કાઉન્સમાં કંઈક વધે. હાલો કાઉન્સમાં શું વધે એ મને લખાવો ઝડપથી. શું વધે? તો કાઉન્સમાં વધે આ કોમન એટલે 2 વધે, cos x વધે અને -3 વધે. બરાબર. ઓકે. અહીંયા એવું જ વધે. 2 વધે, cos x વધે અને -3 વધે. લ્યો. બરાબર છે? પણ ઉડાડવા નહીં. બે અવયવ સરખા છે એટલે ઉડાડી દેવા એવું નથી કહેતો હું. ઉડાડવા તો નહીં જ. તો શું કરું? આ બાજુ લ્યો, આ પદને આ બાજુ લ્યો તો ઋણ થાય. તો લખી નખાય કે sin 2x કાઉન્સમાં 2 cos x -3 cos 2x કાઉન્સમાં 2 cos x -3 અને બરાબર 0 આવું આવે. ક્લિયર છે ને? જો હવે આ બેયમાંથી અવયવ કોમન આવી જાય. આપણે ઉડાડવા માંગતા હતા ને કોમન આવી જાય. તો કોમન આવે 2 cos x -3 કોમન. હાલો એ કોમન લઈ લ્યો. તો બીજો અવયવ શું વધે? ફટાફટ જણાવશો. તો બીજો અવયવ વધે સાહેબ sin 2x cos 2x અને બરાબરની નિશાની અને 0 આવું વધે. ક્લિયર છે ને આ સુધી? અહીંયા સુધી. ઓકે. તો હવે એમાં આગળ વધીએ. ક્યાં સુધી આપણે ભણ્યા? તો પેલું તો આ ખબર પડી, બીજું આ પડી, ત્રીજું ના, ચોથું ના, આ કોમન. ઓકે. આમાં શું વધ કરી શકીએ? તો આમાં આપણે એવું કરી શકીએ કે આ પેલા નડતું હોય એને કાઢી નાખીએ. ઓકે. શું? 2 cos x -3 બરાબર 0. પહેલો ભાગ એવો થાય 2 cos x -3 બરાબર 0. બીજો ભાગ શું થાય? બીજો ભાગ થાય sin 2x cos 2x અને બરાબર 0 આવું આવે. ક્લિયર છે? ઓકે. તો હવે આને ઉપરથી એવું કહી શકાય ને કે 2 cos x બરાબર +3. કેમ +3? -3 ને સામે મોકલો +3 થાય. ઓકે. તો હવે મારે એ જોઈએ કે આ બગડો જે છે એ અહીંથી કાઢી નાખું. જ્યાં બગડો હતો આ બગડો હતો 3 સામે ગયો. બગડાને આપણે ગુણાકારમાંથી ભાગાકારમાં આપી શકીએ ને. તો cos x ની કિંમત થાય +3/2. બરાબર. ઓકે. તો આવી કિંમત શક્ય ખરી? તમે બધા જાણો જ છો કે cos ની કિંમત હંમેશા
-1 થી 1 ની વચ્ચે જ હોય. કોની વચ્ચે હોય? -1 થી 1 ની. પણ આ તો 1.5 છે એટલે આવું કંઈ શક્ય નથી. બરાબર છે, આવું કંઈ શક્ય નથી. એટલે આ ઓપ્શનને ક્લિયર જ કરી નાખીએ. વધીએ આ બાજુ. તો હવે આ બાજુ છે sin 2x બરાબર સામે મોકલો એટલે cos 2x થાય ને સાહેબ? તો કાંઈ વાંધો નહીં. હવે હું તો આને છેદમાં લઈ લ્યો. તો આવું લખાય કે sin 2x ના છેદમાં cos 2x બરાબર 1. પણ સાથી મિત્રો તમે બધા જાણો જ છો કે sin ના છેદમાં cos, sin ના છેદમાં cos ને શું કહેવાય? હા બોલો sin ના છેદમાં cos ને વેરી ગુડ tan 2x કહેવાય. તો tan 2x બરાબર 1. ક્લિયર છે? હવે મારો એ પ્રશ્ન છે કે tan છે એ 1 ક્યાં હોય? શું વાત કરું છું? tan છે એ 1 ક્યાં હોય? તો તમે બધાય ખબર જ છે કે કેટલા ચરણ હોય મિત્રો. તો તમને બધાને સરસ મજાની માહિતી જ છે કે હાલો ઓકે સરસ મજાનું. આને પહેલા તો વ્યવસ્થિત દોરી નાખીએ, નહીં ખબર પડે કાંઈ વાંધો નહીં. ભાઈ હાલો આને ઉડાડીએ, આને ઉડાડી દઈએ. આ 2D માં ભાઈ કે મને દેખાય ચોરસ? આ રહ્યો ભાઈ ચોરસ. હાલો ઓકે ક્લિયર છે? ઓકે મિત્રો હવે તમને ખબર જ છે કે આ થયા 4 ચરણ. ક્લિયર? 4 ચરણમાં અહીંયા પહેલું ચરણ કહેવાય, આને બીજું ચરણ કહેવાય, આને ત્રીજું ચરણ કહેવાય અને આને ચોથું ચરણ કહેવાય. આ પહેલું ચરણ, આ બીજું ચરણ અને આ ત્રીજું ચરણ. મારે tan 1 ક્યાં છે એ જોવાનું છે. તો tan 1 હોય એ કયો ખૂણો? તો આ પહેલું ચરણ હોય ને આ ત્રીજું ચરણ હોય. કે ઓલ STC પ્રમાણે, ઓલ ST અને C પ્રમાણે tan છે એ પહેલામાં બધામાં ધન હોય ને ત્રીજામાં ધન હોય. તો પહેલી કિંમત આવી ન થાય અહીંયા 0, 2π, 4π ડોટ ડોટ ડોટ, પાઈ, 3π, 5π ડોટ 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 લ્યો. પણ એ બધા એમાં +π/4 45 કરવા પડે ત્યારે tan ની કિંમત 1 થાય. લ્યો તો આને સામાન્ય રીતે લખવું હોય તો શું લખાય? તો tan x 2x જો 0 + π/4 હોય, π + π/4 હોય, 2π + π/4 હોય, 3π + π/4 હોય, તો એને હું સામાન્ય રીતે લખી નાખું કે 2x બરાબર nπ + π/4. જોઈ લ્યો તો ફટાફટ. nπ + π/4. 0 મૂકો એટલે 0 + π/4, 1 મૂકો એટલે 1 + π/4, 2 મૂકો એટલે 2π + π/4. તો આ તો થઈ તો ગયું આ બધું. તો ક્લિયર છે અહીંયા સુધી? ઓકે આપણે કોની કિંમત જોઈએ સાથી મિત્રો? આપણે જોઈએ 2x ની નહીં પણ x ની કિંમત જોઈએ ને. તો 2x ની કિંમત ઉપરથી x ની કિંમત મને લખાવો ફટાફટ. x ની કિંમત, તો x ની કિંમત આવી થાય કે x બરાબર બગડો જાય છેદમાં nπ/2 પ્લસ π/4 ને 2 વડે ભાગો એટલે π/8. આ તમારો ફાઇનલ આન્સર રહેશે આજનો. બરાબર છે? શું વાત કરી આખી તમારી સમક્ષ છે જ. જોઈ લ્યો આ આખી રકમ કઈ રીતે સોલ્વ કર્યું એ. ક્લિયર? ઓપ્શન તમારી સમક્ષ મેં દર્શાવેલા જ છે. શું વાત થઈ? તો કે પહેલા તો s + s નું c + c નું સૂત્ર કોમન લીધા અને બે અવયવ એમાં પહેલો અવયવ શક્ય નથી, બીજો અવયવ શક્ય થયું, આવી રીતે થયું. જવાબ આવ્યો nπ/2 + π/8. આ નથી, આ છે. એટલે ઓપ્શન બી તમારો ફાઇનલ આન્સર રહેશે. ક્લિયર છે? જઈએ બીજા પ્રશ્ન તરફ. આ રહી બીજા પ્રશ્નની રકમ સાથે મિત્રો. શું છે? તો કે ગણ p અને ગણ q એવા બે ગણ દર્શાવેલા છે અને તમારે ગણ p અને q માંથી કયો સંબંધ સાચો છે એ તમારે દર્શાવવાનું છે. તો વાત કરીએ ગણ p ની. ઓકે ગણ p ની વાત કરીએ એ પેલા ગણને અહીંયા થોડુંક નીચે લઈ લઈએ. ઓકે હાલો ડન. તો હવે ગણ p બરાબર શું છે? તો કે sin - cos બરાબર √2 cos θ આવું છે. ઓકે તો હવે લખી નાખું કે sin θ બરાબર આને સામે મોકલો એટલે √2 cos θ + cos θ આવું થાય. ઓકે હાલો એટલે આ સમીકરણની બદલે હું શું મૂકી શકું ને એ વિચારું છું. બરાબર ને? ઓકે તો sin θ બરાબર આવું થાય ને. શું થાય ભાઈ? તો કે cos θ કોમન થાય, કાઉન્સમાં વધે √2 + 1. ઓકે સાહેબ હાલો બરાબર. તો sin θ ના છેદમાં cos θ, sin θ ના છેદમાં cos θ બરાબર શું આવે? તો કે √2 + 1 આવે. પણ પ્રભુ તમે જાણો છો શું? sin θ ના છેદમાં cos θ, sin θ ના છેદમાં cos θ ને કહેવાય tan θ, sin θ ના છેદમાં cos θ ને કહેવાય tan θ. તો આનો ફાઇનલ આન્સર આવ્યો tan θ બરાબર √2 + 1. ક્લિયર છે? એટલે હવે લખી નાખીએ કે ગણ p છે એ નથિંગ બટ ગણ p એટલે શું છે ભઈલા? તો કે ગણ p બરાબર છે tan θ બરાબર √2 + 1. લ્યો tan θ ની જેટલી કિંમત √2 + 1 થાય ને એ બધી એની કિંમત. આ ફાઇનલ આન્સર. આ થયો ગણ p. હવે જોઈએ ગણ q. આ રહી ગણ q ની રકમ તમારી સમક્ષ જ છે. ઓકે સાથે મિત્રો હવે ગણ q ના ગણીએ. શું છે ગણ q માં? તો એમાંય છે sin θ + cos θ બરાબર √2 sin θ. તો સામે કોને મોકલવો પડે? વેરી ગુડ, આ ભાઈને સામે મોકલવા પડે. તો cos θ ની કિંમત થાય કેટલી થાય? તો કે √2 sin θ - sin θ આવી થાય. લ્યો
બરાબર છે ને? ઓકે, હાલો હવે સાઇન થીટા કોમન આવે તો કોસ થીટા બરાબર સાઇન થીટા કોમન, કાઉન્સમાં વધે √2 - 1. આપણે 10 ને અનુલક્ષીને આગળ વધીએ કારણ કે આગળનો ગણે 10 માં જ ગણ્યો હતો, તો લખી નાખીએ કે 1/√2 - 1 આને છેદમાં લીધો બરાબર, સામે આવે સાઇન થીટાના છેદમાં કોસ થીટા. ક્લિયર છે? પણ તમે બધા સરસ મજાનું જાણો જ છો કે શું, 1/√2 + 1 માં છેદનું રૂટ દૂર કરવું હોય મિત્રો, મારે છેદનું રૂટ દૂર કરવું હોય તો કરણી લેવી જ પડે. તો આની કરણી લઈએ, 1/√2 - 1 ગુણ્યા એની કરણી. બોલો કરણી તમને ખબર જ હોય શું થાય? √2 + 1 ગુણ્યા √2 + 1 બરાબર. તો બરાબરમાં આને શું કહેવાય? ફટાફટ સાઇન ના છેદમાં કોસ ને કહેવાય tan થીટા. લ્યો, ક્લિયર છે? ઓકે, 1 ગુણ્યા √2 + 1 એટલે થાય √2 + 1 અને છેદમાં a - b a + b a - b a + b a + b વેરી ગુડ, a² - b². આવું લખાય તો લખી નાખ્યું સાહેબ. તો હવે આવ્યું tan થીટા બરાબર શું આવ્યું? તો કે √2 + 1 ના છેદમાં 2 માંથી 1 થાય એટલે √2 + 1 જ આવ્યું. લ્યો, આ થયો ગણ q. લખી નાખું ગણ q માં શું લખીએ ભાઈ? તો કે ગણ q ઇઝ નથિંગ બટ, ગણ q શું છે? તો ગણ q પણ એવો છે કે જ્યાં tan થીટાની કિંમત કેટલી થાય છે? √2 + 1 થાય છે. લ્યો, આ ગણ p અને ગણ q શું કહી શકતું? બે હરખા ગણ જ છે, એક જ વસ્તુ કે અલગ અલગ સ્વરૂપે દર્શાવી. તો હવે તમારા ઓપ્શન જોઈએ તો આ રહ્યા તમારા ઓપ્શન. શું ઓપ્શન હતા જુઓ તો ફટાફટ. p - q ખાલી ગણ ન થાય, આમાંથી આને બાદ કરો ખાલી ગણ જ થાય, એટલે આ ઓપ્શન ખોટો થાય. પછી p એ q નો ઉપગણ નથી, આ આખો આમાં આવેલો જ છે તો આ ઓપ્શન ખોટો થાય. q એ p નો ઉપગણ નથી, આ આખો આમાં આવેલો છે, આ ખોટો થાય. તો p બરાબર q સાચો જવાબ થાય. એટલે આમનો ફાઇનલ આન્સર થાય p અને q સમાન ગણ છે. બરાબર. ઓકે, વધીએ ત્રીજા પ્રશ્ન તરફ. આ થઈ ત્રીજા પ્રશ્નની રકમ. શું છે? cos થીટા + cos 7 થીટા + cos 3 થીટા + cos 5 થીટા બરાબર 0 હોય તો થીટાની મૂલ્ય જણાવો, આમાંથી કયો થીટા હોય સાચો? તો મિત્રો આમાં પણ બધાય cos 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 પ્લસમાં આપ્યા છે ને, તો તમારે શું કરવાનું થાય? તો તમારે સરસ મજાનું ખૂણાઓનો સરવાળો, શું વાત કરું છું કે ખૂણાઓનો સરવાળો કેટલો થાય? તો કે જેનો ખૂણાઓનો સરવાળો એક સરખો થાય એવા ખૂણાઓ પકડવાના થાય. જેમાં ખૂણાઓનો સરવાળો સરખો થાય એવા ખૂણાઓ પકડવાના થાય. ઓકે, ચાલો કયા ખૂણાઓનો સરવાળો જુઓ તો કે થીટા અને 7 થીટા, થીટા અને 7 થીટા નો સરવાળો 8 થીટા થાય, 3 થીટા અને 5 થીટા નો સરવાળો 8 થીટા થાય. તો શરૂ કરીએ એમને જ. હાલો, ઓકે, શું વાત કરીએ તો કે આ c + c છે તો cos + cos નું સૂત્ર 2c અને c. 7 ને 8 નો સરવાળો થાય, 7 ને 1 નો સરવાળો 8/2 4 થીટા, 7 માંથી 1 3 થીટા પ્લસ પાછું એનું જ આવે c + c તો 2 cos અને cos બરાબર 0. 5 ને 3 8/2 4, 5 માંથી 3 2/2 1. આ થાય પહેલો ફાઇનલ. ઓકે, બે માંથી કોમન શું દેખાય? તો બે માંથી કોમન તમને દેખાતું જ હશે કે બે માંથી કોમન આવે, 2 કોમન આવે, cos 4 થીટા કોમન આવે, કાઉન્સમાં વધે cos 3 થીટા પ્લસ cos થીટા અને બરાબર 0. ક્લિયર છે અહીંયા સુધી? ઓકે, હવે બે ને છેદમાં આપી દો, વધે cos 4 થીટા, આને લખાય ને પાછું 2c અને c લખાય અને બરાબર 0. 3 ને 1 4/2 2 થીટા અને 1 થીટા, 3 માંથી 2 2/2 1 થીટા. તો ફાઇનલ આન્સર બે ને છેદમાં આપી દો, આ એ છેદમાં જ આપી દીધો હતો. તો પેલું આવે cos થીટા, પછી આવે cos 2 થીટા, પછી cos 4 થીટા એટલે આવું લખાય 2 ની 2 ઘાત થીટા અને બરાબર આવે 0. લખાય છે બેમાં, શું કાંઈ વાંધો નહીં, લખાય જ. આ તો એ લખી નાખ્યો. હાલો, હવે મારો પ્રશ્ન એ છે કે સાથી મિત્રો, વેરી ગુડ, શું પ્રશ્ન છે? તો cos થીટા cos 2 ની 2 ની 3 2 ની n ઘાત થીટા હોય તો સૂત્ર શું થાય? તો સૂત્ર આવું થાય પહેલા 1/3 પદ છે તો 2 ની 3 ઘાત, પેલો ખૂણો હોય એ સાઇન સાથે, સાઇન થીટા યાદ હોવું જ જોઈએ. ઓકે, ગુણ્યા સાઇન આ બે નો ખૂણામાં ગુણાકાર એટલે 2 ની 3 ઘાત થીટા અને બરાબર આવે 0. લ્યો, આ થયો તમારો ફાઇનલ અહીંયા સુધીનો ક્લિયર કન્સેપ્ટ. ઓકે, હવે આને જ આગળ વધારીએ. શું વાત આવે આગળ? તો આગળ આવે આમાં કે કંઈક નવું જ વાપરીએ. ઓકે ઓકે, 1/2 ની 3 8 સાઇન થીટા સામે તો સાઇન 8 થીટા બરાબર 0 ગુણ્યા 8 સાઇન થીટા એવું થાય. હાલો, તો અહીંયા આવે સાઇન 8 થીટા બરાબર 0. સાઇન 0 ક્યાં હોય? તમને બધાને ખબર જ છે કે સાઇન 0 ક્યાં હોય? તો 8 થીટાની કિંમત પહેલા તો સાઇન 0 એ 0 હોય, પાઈ એ 0 હોય,
2 પાઈ એ 0 હોય, 3 પાઈ એ 0 હોય, ડોટ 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 બધે 0 હોય, માઇનસ પાઈ એ 0 હોય, ડોટ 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 ડોટ. તો એવું ન લખી શકાય કે 8 થીટા બરાબર n પાઈ. n ની કિંમત 0 મૂકો તો 0, 1 મૂકો તો 1, 2 મૂકો તો 2, -1 મૂકો તો આ બાજુ. તો થીટાનો ફાઇનલ જવાબ આવે n પાઈ ના છેદમાં 8. આ થયો તમારો થીટાનો ફાઇનલ આન્સર. જોઈએ કયો ઓપ્શન લાગુ પડે. શું આન્સર આવ્યો ભાઈ જુઓ તો ફટાફટ. તો આન્સર આવ્યો n પાઈ બાય 8. ઓકે, થોડીક એવી સ્ક્રીન બેકગ્રાઉન્ડ બદલાવી નાખી એટલે તમને સરસ મજાનું દેખાય પણ. ઓકે, શું ફાઇનલ આન્સર આવ્યો તો કે થીટાનો આન્સર આવ્યો n પાઈ બાય 8. n પાઈ બાય 8 ઓપ્શન નંબર ત્રીજો C છે. એટલે આ તમારો ફાઇનલ આન્સર રહેશે. બરાબર છે. શું જવાબ આવે તો કે થીટાનો જવાબ આવે n પાઈ બાય 8. વધીએ આગળ પછીના પ્રશ્ન તરફ. આ રહ્યો તમારો પ્રશ્ન નંબર 4. શું રકમ છે તો કે જો tan થીટાની કિંમત -1/√3, પછી sin થીટાની કિંમત +1/2 અને cos થીટાની કિંમત -√3/2 હોય તો થીટાનું મૂલ્ય જણાવો. શું વાત કરી છે? tan ની કિંમત ઋણ, sin ની કિંમત ધન, cos ની કિંમત ઋણ. tan ધન, સાંભળજો, tan ઋણ છે, સોરી, tan ઋણ કયા ચરણમાં હોય? તો tan ઋણ છે ને એક તો બીજા ચરણમાં હોય અને એક ચોથા ચરણમાં હોય. બરાબર. ઓકે, sin ધન કયા ચરણમાં હોય? તો કા પહેલામાં હોય કા બીજામાં હોય. cos ઋણ ક્યારે હોય? તો cos ઋણ કા બોલો બોલો બીજું હોય ને કા ચોથું હોય. ચોથું નહીં, ત્રીજું હોય. બરાબર. તો બધાયમાં જુઓ તો ચરણ કયું કોમન? 2, 2 અને 2 બધાયમાં છે. તો ફાઇનલ થઈ ગયું કે થીટા છે એ બીજા ચરણમાં છે. ઓકે, હાલો, થીટા બીજા ચરણમાં છે. આટલું ક્લિયર થઈ ગયું. થીટા બીજા ચરણમાં છે. કાંઈ વાંધો નહીં. થીટા બીજા ચરણમાં છે તો શું? તો કે તો કાંઈ નહીં સાહેબ, થીટા બીજા ચરણમાં છે તો થીટાની કિંમત હંમેશા બીજા ચરણમાં એવું લખાય ને પાઈ માઇનસ, પછી 3 પાઈ માઇનસ, પછી 5 પાઈ માઇનસ, પછી 7 પાઈ માઇનસ, પછી 9 પાઈ માઇનસ, ડોટ ડોટ ડોટ. √1/√3 થાય, sin 1/2 થાય કે cos √3/2, બધાનો ખૂણો ફિક્સ જ હોય, π/6. તો લખી નાખું થીટાની કિંમત પાઈ માઇનસ π/6, 3 પાઈ માઇનસ π/6, અથવા 5 પાઈ માઇનસ π/6, અથવા 7 પાઈ માઇનસ π/6. આ બધા જ તમારા આન્સર રહે. 9 પાઈ માઇનસ π/6. તો થીટાના ફાઇનલ જવાબ જ લખી નાખીએ. પાઈ માઇનસ π/6 એટલે 5 π/6 થાય. ઓકે, હાલો, પહેલો જવાબ આવે 5 π/6. 6 તેરી 18 માંથી એક 17 π/6 બીજો જવાબ આવે. હાલો, ઓકે, બીજો જવાબ આવે 17 π/6. ત્રીજો જવાબ 6 પંચા 30 માંથી એક 29 π/6. પછીનો આવે 29 π/6. પછી 6 સત્તા 42 માંથી એક 41 π/6 આવે. 41 π/6 અને ડોટ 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 ઘણા બધા આવે. કેટલા ગણવા? ઓપ્શન જુઓ, તમારી સમક્ષ દર્શાવેલા જ છે. તો ઓપ્શનમાં ધ્યાન આપો તો ઓપ્શન છે ઓકે ઓકે આ રહ્યા તમારા ઓપ્શન. 5 π/6 તો પેલો જવાબ હતો પાઈ માઇનસ π/6. 17 π/6 3 પાઈ માઇનસ π/6 છે. 29 π/6 છે જ. 5 પાઈ માઇનસ π/6. તો આપેલ તમામ તમારો ફાઇનલ આન્સર રહે. એટલે આ પ્રશ્નનો જવાબ થાય આપેલ તમામ. કયો ઓપ્શન લાગુ પડે તો કે ઓપ્શન ડી, આપેલ તમામ. કારણ કે 5 π/6 તમારો જવાબ છે, 17 π/6 તમારો જવાબ છે, 29 π/6 પણ તમારો જવાબ છે, અને 41 π/6 પણ તમારો જવાબ છે. ડોટ ડોટ ડોટ. બરાબર છે. આજના દિવસનો અહીંયા પૂર્ણ વિરામ આપીએ છીએ. JEE ના નવા ક્રેશ કોર્સ માટે સતત મારી સાથે કનેક્ટેડ જ રહેજો. સરસ મજાનો સ્કોર આપણે JEE માં કરશું જ, અને ક્રેક JEE ને કરશું જ. ક્લિયર છે? JEE ને આપણે તોડી ફોડીને ક્રેક તો કરવાની જ છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.